भगवान शिव ने याद करा, मामा पिन ने याद करा, भगवती ने याद करा, छेले हनुमान जी महाराज ने पण स्तुति करी। खाली बे पांच मिनिट आ लोको लई ले अने पछी सीधो मारे भाई विवेक ने विनंती करवी छे, आ वीणाई जाए लई लियो। हा पणिया दोथे दोथे अहीं कोई नाही नाही दोथे दोथे। હવે ઈ તાંહડા ની જરૂર નથી, તાંહડા હેઠા લઈ જાઓ, પાછળ કોણ બેઠું છે? ઠેક ઊભા છે લાલ, એ પાછળ ઊભા આગળ જગ્યા થઈ કેવી આવો, પણ એને નીમ હોય તો અત્યારે વ્રત હાલે છે, નીમ હોય દીકરીઓ ના વ્રત ચાલુ થયા ને કાલ પમદી થી। બ્રિજ કે ચમકારે મોતી પ્રોવિલે તો પ્રોવિલે નગર અચાનક અંધારા થશે। આમ તો આ ગણવાનું છે ને, સાઈડમાં હોય ને તો વધુ સારું રહેશે, એટલે આમાં શું ગાવાવાળા ડિસ્ટર્બ ન થાય, હાલવાવાળા ડિસ્ટર્બ ન થાય, લઈ લે હવે એટલા ભલે રહ્યા, એટલે આમાં હું થોડો ગરમાટો રહે। સોલો સિંગાર સજી અતિ સુંદર, રૈન રમીશો પિયા સંગ રાની, ઉઠત પ્રભાત કમલ મુગ ધોવ ટીકી ખસેરી હરથી લીપટાની, તમે ચિત્ર હતો ગજરાજ આબુ બગ બુબક કાહું પીછાની, અને કવિ ગંગ કહી સુનશા અકબર, આ તો ડૂબત હાથી અથેરી કી પાની। ભગવાનની કૃપા હોય, સદગુરુની, સંતોની, વડીલોની, માતા પિતાની કાંઈક કૃપા હોય તો કાંઈક પામવા માટે આ દેહ મળ્યો છે, એ પાકું છે। જીવનના તમામ તબક્કામાંથી માણા હોહરવો નીકળી જાય, આખું મહાભારત તમે સાંભળો અથવા તો વાંચો તો તમને ખબર પડે એક પિયાલા દૂધમાંથી આખું મહાભારત થયું। કેટલા મરાણા, કેટલા કપાણા, આપણે એક કોળિયા હાટું કેટલી મહેનત કરી છે તમે વિચારો, કોગડી એક જ કોળિયો, અને એમાં આ દીકરીના વ્રત આલે એટલે એ બધા નકોડા રહે, તમે જો ઉમરા પૂંજવા જાય ગામડાની રીત પ્રમાણે, સિટીમાં હવે તો ઉમરા પૂંજે છે, આ બાળપણથી જે આ ક્રિયાઓ કરવામાં આવે છે તો એનું તાત્પર્ય શું, એનું કારણ શું? આ આગે છે ચલી આતી એવું છે તો કે ના, આ પરંપરા છે તો કે ના, તો આ પણ એક વૈદિક પરંપરા છે, ખાલી પરંપરા નથી। સતાણની કથા કરી તો આપણને એમ જ થાય ને, ખાલી ચાર શેરડીના હાટા જોયે, આશોપાલીનું તોરણ જાહે, એક ગોર દાદા જોહે, થોડુંક ઘી જોહે, થોડોક રવો જોહે, થોડે ખાંડ જોહે, રવો ન હોય તો ઘઉંનો લાવો, ગોળનો ખાંડ ન હોય તો ગોળ લાવો, એટલું જ જોહે ને ટૂંકમાં, પણ ના એટલા પૂરતી વાત નથી, એમાં કંકુ પણ જોઈ, અબીલ પણ જોઈ, ગુલાલ પણ જોઈ, કમર કાકડી પણ જોઈ, નાગરવેલનું પાન પણ જોઈ, તો બધું આપણા દેશમાં થાય છે। આની પણ પાછળ એક ટોપિક છે આખું, કે કંકુય ક્યાંકથી આયાત થાય છે, ગુલાલ પણ ક્યાંકથી આયાત થાય છે, ચંદન પણ ક્યાંકથી આયાત થાય છે, કમર કાકડી પણ ક્યાંકથી આયાત થાય છે, હોપારી પણ બીજા રાજ્યોમાંથી, આ એકબીજાની સાંકળ જે છે લેતી દેતીની, એને હજળ કરવા માટેના આ બધા પ્રયાસો। એમ ભજન એવું છે, તમે જો થાય તો કરાય, નકર એક બાપા બીમાર પડ્યા, આપણી બહુ જૂની વાત છે ને, પછી દીકરા સમજાવે કે રામનું નામ લે ને આનું ગતિ થાય, રામનું નામ લે ને આની ગતિ થાય, પણ છેલ્લે એની વિચાર્યું કે આપણો જમાઈ રામજી છે, એને બોલાવી બેનની હારવાર આવે, અને વળી જોઈને આપણે પૂછી કે બાપા કોણ આવ્યું, ને વળી રામજી બોલે તોય મોક્ષ થાય। દીકરી આવી, જમાઈ આવ્યો, બાપાએ ધીરે ધીરે ટગર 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 આંખ્યું ખોલીને જોયું, એટલે દીકરાએ પૂછ્યું કોણ આવ્યું, તો પરભીન ઘરવાળો, રામજી ન બોલ્યા। પછી પાછો વિચાર આવ્યો, કદાચ નાલો રામજી મંદિરે લઈ જાય,
ગાડામાં નાખીને કાયા ને રામજી મંદિરની સામે એ ગાડું ઊભું રાખ્યું અને દીકરાએ પૂછ્યું કે બાપા ક્યાં આવ્યા આપણે, તો ચોરે આવ્યા, ચોરે રામજી મંદિર ન બોલ્યા. પછી એને એમ થયું કે આ આપણા ગામમાં એક સારા ભજનીક છે ને એની આગળ રામસાગર છે, કદાચ ને રામસાગર બોલાય જાય, એના ઘરે લાવ્યા. અને કીધું કે બાપા ખીલે ટીંગાઈ શું છે, તો તંબુરો બોલો. નો જેને બોલવું હોય ને ગમે એમ કરો ને, ગમે એમ કરો ને નથી ભાઈ. ગામમાં એક બાપુ આવ્યા, બાપુ બાપુ ગામમાં બાપુ આવ્યા અને વળે એ આજુબાજુમાં વાત ફેલાણ એક બાપુ આવ્યા છે અને બાપુ કાંઈ બોલતા નથી અને બોલે તો બેડો પાર વાયકા ફેલાણી તાલુકા ને જિલ્લામાં ને બધે તપસી તપ કરે છે અને બધા દર્શન કરે છે. એમાં નગરના રાજા ને રાણીને એમ થયું લાવ હું પણ દર્શન કરવા જાઉં. સોનાના ઈંડા વાળો રથ ધીરે ધીરે ઘોડા ખમાથમ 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 કરતા આવ્યા. પર્ણકુટીના દ્વારે આવી રથમાંથી રાજા અને રાણી નીચે ઉતરે છે, બે વંદન કરે છે. વંદન કરે છે ને બાપુની નજર આમ ગઈ છે, આમ પગે લાગે છે, એમાં ગાડર ને બકરા નીકળ્યા અને બાપુ બોલ્યા તક તક તર અને બધા રાજી થયા. બાપુ બોલ્યા પણ હું બોલ્યા, તો કે તક તક તર, તો કે આનો અર્થ શું, તો કે તક આવી છે તરવાની, જો આમાં તરી જવાય તો તરી જવાય, નકર મારી તો જવાના છે, ઈ પાકું છે આમાં. અને આમાં બધાય તર્યા નથી, પાછું ઈ પણ પાકું છે. આ ભજન કોણ લખે, ક્યાંથી લખાય, કેમ લખાય, કોણ સ્વરબદ્ધ કરે અને ક્યાં ક્યાં સુધી આ વેદનાઓ પહોંચાડી છે. અને એમાંય આવા યુવાનો જ્યારે ગાતા હોય તો રૂડા લાગે, બાપુ અમારે કહો તો બાલ હે નહીં, આ ફોક્સ કાઢી નાખ્યો, તમારી સ્થિતિ પણ એ જ થવાની છે, માટે હેલ્મેટ પહેરજો. હા ફોક ચાલે, એ તો એ તો એ તો બાળી નાખે, બધું બાળી નાખે. હા હા, પણ એક વાત કરું કે આ ભાઈ ક્યાંય ગયો, ગયો મેં કીધું તું બાર ગયો છે એટલે હું આમને બકું છું. એક ભાઈ કાળી સફારી સીવડાવી બાપુ ગામડા, એક વાર ગામડે આવ્યો, બીજી વાર આવ્યો, ત્રીજી વાર ન આવ્યો. કોઈ કીધું કે તમે ઓલી સફારી 5200 રૂપિયાની, એ કે ત્રણ વાર ગયો, ચોથી વાર ન પહેરવાની જીગરાલી, કે કેમ, એ કે દેહમાં જાઓ ને માખ્યું બહુ બે, કે માખ્યું કામ બે, કે પાડરું સમજી. એક તો પોતે કાળો, એમાં સફારી કાળી. પણ છેલ્લી વાત એ કરવી છે કે જ્યારે ભજનમાં આવ્યા છીએ ત્યારે એક શીખ લઈને જાજો મારો બાપ, નહીં મારે કાંઈ મેળવવું નથી, એ ભણ્યા હું તો ખાલી એમ જ, મારે કઈ ગાવાના, ગાવામાં હું ઉછળી જાય ને તો આ બધા રહી જાય. હાલે છેલ્લી એક વાત કરી છે, ભજન કોને કહેવાય, ભજન શું આપે. એક ભાઈનું ખેતર બાપુ બહુ સારું હતું, બહુ બહુ, તો આપણે બધા ગામડામાં બેઠા એટલે આ વાત યાદ આવી છે. ખેતર બહુ સારું, કોઈ દી ધરો ઉગે નહીં, બોવડી ઉગે નહીં, ગોખરું ન થાય અને એવા સાહ પડે આમ જે વાવે ક્લીન દેખાય. આમ કરતા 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 અમુક સમય ગયો ને પછી એને આમ આમ સાહે સીડ્યો ને સુધીરભાઈ, તેને ધરો દેખાણી, એટલે એને વિચાર આવ્યો કે એ ખૂણામાં આવવા જો છો, ધરો દેખાડી, એટલે એને વિચાર આવ્યો કે મારા ખેતરમાં કોઈ દી ધરો હોય નહીં, આ કૃત્ય કર્યું કોની હશે. હવે બધાને ખબર છે આપણે ખેડૂતના દીકરા તરી અથવા તો બે સાહ જેની પાસે હોય બધાને ખબર જ હોય કે ધરોને કાઢવી હાથમાં કોદાળી લઈને વિવેક છાલા પડી જાય, છાલા તો એ ધરો જાય નહીં. પછી એની વિચાર કર્યો કોઈ કે નાખી તો હશે જ, કોઈ કે નાખી હશે, એટલે ભાઈ એ ત્યાં ખૂણામાં બધા બેઠા છો ત્યાં ઉભા છો, ધાણી કરે હામાં આવો નહીં, જેટલા જેટલા ઉભા છો પાછળ ને અહીં બાજુમાં હામાં આવો, એડ કરવી આવો તો બધા એ એડ કરવી આવો. પણ એને વિચાર આવ્યો કોક ધરો નાખી ગયું છે, એ પાકું છે. બાજુવાળા ખેતરવાળાને કીધું કે આવો આવો કોક દી ચા પીવા આવો,
ચા પાય, પોતે અફીણનો બંધાણી હતો એટલે એક એક કાંકરીથી ચાલુ કર્યું અફીણ. કાંકરી દીધી, બોટલ ભરલ્યો, ભરલ્યો બોટલ, પછી આંબલિયા જેટલું દીધું, પછી હોબારી જેટલું દીધું. આવું એક મહિનો દીધું એને, શું અફીણ. પછી દેવાનું બંધ કર્યું, ઘરથી પગ જુદા થયા, બોકાયા બોકાયા છીડ્યો. અમુક વેસન એવા છે, ન મળે ને એટલે રાડ્યું નાખે. છોકરાઓને એમ જો કરે, રે રે બાપાની તબિયત બગડી, ડોક્ટર નહીં કે, ડોક્ટરને નહીં. પસાભાઈ ને બોલાવો, કે આવ્યા પસાભાઈ, કે મારા દર્દની દવા આની પાસે છે. પસાભાઈ કાઢી ડાબલી, આંબલિયા જેટલું દીધું, બીજે દી પાછું બીજું ડબલ આંબલિયા જેટલું દીધું, પછી હોપારી જેટલું દીધું, અને પછી હળૂક લઈને કાનમાં કીધું. આ દીધા પછી કાનમાં કીધું કે મોટા, હા ઓલી ધરો તો હું ગમે એમ કરીને કાઢી નાખીશ, પણ મેં તને જે આપ્યું છે ને એ જિંદગી ભર નહીં નીકળાય. સમજાય ને વંદન? કેટલું લેવું, કેમ લેવું, ક્યાં લેવું, હું લેવું, હું કામ લેવું, અમુક વસ્તુ જિંદગી ભર નથી જાતી સાહેબ. એમ ભજનનો પડકારો એવો છે, પેઢી દર પેઢી, પેઢી દર પેઢી, પેઢી દર પેઢી એવા ભજન લઈ. અને ભાઈ વિવેકને વિનંતી કરું, જોરદાર તાળીઓથી વધાવો ભાઈ શ્રી વિવેક સાંચલા.